ગાણું વાણું દુજાણું આ બોલવું ગાવું આ હદું એક ભાવની વસ્તુ છે, એક તારની વસ્તુ છે. વાતળિયું વગતણી જણે જણે જજવ્યું પણ જેવા મળે માનવ્યું હેવી કરીએ વાતળિયું ભાઈ. અત્યારે તો હવ માથે માં ભગવતીની દયા છે પણ ગામનું હંમેશા તમારે જોવાનું દુઃખનું ગવાનું છે. સુખનું ગાણું નથી ગવાનું. સુખના ક્યાંય ઇતિહાસ નથી લખાણા. કોઈ પણ ઇતિહાસ હોય, રાવ હોય, પવાડા હોય, વાર્તાઓ હોય, એમાં દુઃખ હોય. અમારી ભાષાની માલિકા હું ઘણી વખત બોલતો હોઉં છું, દુઃખ વિનાની દેવી મળે નહીં, મળે નહીં. સનાભાઈ જઈએ આભમાં અણી નો હોય, ધરતીની માંડતા કોઈ ધણી નો હોય. આભમાં અણી નો હોય, ધરતીની માલિકા કોઈ ધણી નો હોય. જગતમાં જઈએ કોઈ બાવડું ચાલે એવું ન હોય. પણ આ તો જેને આવા દુઃખ જોયા હોય ને એને ખબર હોય. વીતી હોય ને ઈ જાણે, વીતી હોય ઈ જાણે, એ પર વીતીને ખબર હોય નહીં. તમને કઈક લાગ્યું હોય ડોક્ટર પાસે પાટો બાંધવા જાવ, તમને કેટલી પીડા ન ખબર હોય. એ તો ગાયો ગા વીટતો એટલે કીધું પાટાનો બાંધનારો પીડા પાર કી શું જાણે મરીના. પણ ભાઈ અંતરના ઉનાળની કોક વેદુ પાયે વસા, બાકી ચિત્તની વાતું ચોરે ન થાય સંકરા. અંતરના ઉનાળની તો કોક વેદુ પાયે વસા. દુઃખ ગાવ ને તો દેવી પાયે ગાયજો, મનખા પાયે ગાતા. હૈયામાં દુઃખ હોય ને તો માણાને કોઈ દી નો કહેતા. દુઃખ તો મનખા પાયે નો ગવાય, દુઃખ તો દેવી પાયે ગવાય. આ નોગલો સીમની માલિકા એકલો રોતો, સીમની માલિકા એકલો રોતો. ક્યાં ગઈ મારી દેવી. અને દેવી તઈ આવે, સીમમાં રોતો હોય, વેરાન વગડામાં રોતો હોય, ખેતરોમાં બેઠો બેઠો આહુડા પાડતો હોય. અને જઈએ શેલી વેળા આવી ગઈ ને, અને આ જગત થી જઈએ થાકી ગયો ને, તો એ હુકલ લીમડે થી બેઠી થઈ, હુકલ લીમડે થી એ હા બધી બની બની હુકલ લીમડે થી મારા બાપ અમરેની દેવી મરી એટી આખરી હા બધી થઈ. રેવા દે ને અમારા નોગલા, રેવા દે ને દુરુસિયા દુયા ગુડુમ હુકલ લીમડા આવરી હે હું નહીં. કોઈ નથી હો, નથી વાયુ, નથી જગતમાં કોઈ વાલું જાણવું. અરે બેટા એ જેનું કોઈ નો હોય ને એની તો આમ જો હુકલ લીમડા વાળી અઢી આખરી સૌ બેટા, અઢી આખરી સૌ બેટા.
હુકલ લીમડા વારી તન મનાવું તન મના કેદી બોલી દી બેટા મના નોગલા તારા તો આહુડા લુખું તારું કામ કરું એટલું નહીં પણ કદાચ મારા હુકલ લીમડે કોઈ દુખી આવે અને કોઈ રોતા આવે બેટા અને બેટા એ જગ્યા માથે જો રોતા હોય એટલે મારી જગ્યા માથેથી જો હસતા ન કાઢું ને એ તરી મને બાપ અમરેલી મને હતી આખરી મને હુકલ લીમડા વાળીને ખોટ લાગે મારી હુકલ લીમડા વાળી મેરડી માથે જેને ભરોહો હોય મારી અમરાની મારી અઢી આખરી માથે જેને ભરોહો હોય બધા અને એને જગતમાં જો કોઈ દી હોશિયારા બનવા દઉં ને તેથી તો મારો હુકલ લીમડો જગતમાં હુનો પડી જાય ધર્મ નું હગું આયા સાર ગામના સીમાડે મારી પાવડિયાની મેરડી બેઠી છે આમ જોવો તો પાનેલીનો સીમાડો આમ રફાડિયાનો આમ જાંબુડિયા આમ મકંદર સાર ગામના સીમાડો વચો વચ ધાર માથે બેઠી છે અને આજ કદાચ મારી પાવડિયાની મેરડીનું તેડું આવ્યું હોય અને આ માંડવે બેટા જો સોગડિયું જો જામરખ લેવા દઉં ને તેરે મને હુકલ લીમડા વારી મને અઢી આખરી મને બાપ અમરેલી દીવીને મને ખોજ લાગી જાય આમળે બેટા મારી હુકલ લીમડા મારા દાદા યમરાની દેવી રે કાંઈ કરવાની જરૂર નથી શેવબા ખાલી અંતરથી માં બોલાઈ જાય ને એકાગ્રી અક્ષર મંત્ર છે પણ નાભીથી બોલાવવું જોઈએ કેમ મારી હુકલ લીમડા વાળી મારો રાખનો ખજાનો મારો રાખનો ખજાનો
જય હો ये तारा सूरुनी लेवा सकती माता ने આજે અમારા શિવભાના ટેરેસમાં ગਏ આવ્યું ये वायरो वायो छे कोड़ जुगनो पण नातो से जोग माया हारे जुगे जुगनो आ कड़ीयुगમાં તો જેને જોગ માયા આયરે નાતો છે ને ઈ જ ઉગરે એવું છે ભાઈ હમણાં આમ ક્યાં બોલો લાવારીસ પાડો પૈસા કાંઈ કોઈ વસ્તુ કામ નથી આવતી બોલો વધીને માણસને માણસ કામ પાછો એ ફળી રે સકત થાને અરે વાવડીની જગ્યા માથે દુબળો ભાગલો તને વાલો લાગ્યો એ વાવડીની જગ્યામાં છે બાવળ ગઢનો નેજો ચલાવી મારી ધરતીના મંડાણની દેવી સતત બેઠી છે પણ મળે પાથર મેલી એટલે પરદેહ કહેવાય પાનેલીની જગ્યા માથે કદાચ મારી વસ્તી પડી હોય બેટા અને બેટા જો પોરે પોરે મારી વસ્તીની જો ખબરું ન લઉં ને તેની તો મને કળની દેવી મને સખત ને મને ભોજ લાગી જાય કળની દેવી કાંડ પાહો ન દીએ તરી મને ભણા ભરીને મને મેરળીને હાથ કરજી અને હાથ કરીને જો હામી આવીને ઊભી નો રહું અને જો વહમી વેરાની માલી બાજુ આવીને ઊભી નો રહું ને તરી મને ભણા ભરી મને મેરળીને મને ખોજ લાગી જાય બસલા છે હો પણ મારા સગડિયા અરે મારા ઓસા પહોળા મારા દુબરા પહોળા અને બેટા જો પલવાર જો નોધારા થવા દઉં ને તેની મને ફળા ભરીને મને ભોજ લાગી જાય
આંખનો ક્યાં માળો પાડેલીની જગ્યામાં તમારા રાગનો માળો જો હુનો થવા દો હમણે હમણે સુખમાં તો સાઈબી સાંભળે પણ જઈ માથે દુઃખ પડે ને તો એ મારી પડાવારી મારી મેરડી સાંભળે હો બેટા સુખમાં હો આવે ધરતીનું પળ ફળે મારી મેલડીનો ત્યાં સમજ ફરે નહીં ધરતીનું પળ ફરી જાય પણ મારી બરાબરી મેરડીનો મારો બોલ નો ફરે અને કદાચ મારી પડાવારીનો લખેલા લેખ અને બેટા જો જુગમાં ખોટા થાય ને એ ધીરે મારું પડાનું ધર્મ જગતમાં ખોલાઈ થઈ જાય દુખિયા ઉગે એમાં સોળ પણ લાગી જેને કર્મની કેણીઓ એમાં કેને દેવો દોહવાય ધારાગર વાડી હોય ધારાગર બગીચો હોય અંધાઈ છોડવા એમાં હરખા ન હોય એમાં કોક દુખિયા જાળવા હોય એમાં કોક દુખિયા જાળવા અરે મારી ગોઠ માના એ ધામની વાડીમાં કોક દુખીઓ છોડવો હોય જગતને નો નજરે ચડે જગત તો આમ નીકળે ને રોડેથી રસ્તેથી એટલે વખાણ કરતા હોય વાહ વાડી તો વાડી છે પણ એમાં કોક દુખીઓ છોડવો હોય ખબર કે ને હોય એ જે વાડીનો ધણી હોય ને એ વાડીનો જે માલવી હોય ને એ ઓલા હારા છોડવા પાસે ન જાય દુખીઓ છોડવો હોય એને ઈ હોય કે અમારો દુખીઓ છોડવો હારો કેમ થાય કદાચ મારી ગોદવાની જેવી મારી ગાંડી ગતરા બેઠા જો મારી વાડીમાં કોઈ દુખીઓ છોડવો એની જો માયા મેલી અને જો શેઠી જા મન ગોદમાં વાડીને મન
કેવું તું કેવી વેળા ગીરહરની જગ્યામાંથી અત્યારે તો માની દયા છે પણ આ સનોભાઈ આજે દુઃખને ભૂલ્યો નથી જેમ કળની દેવી કાદરાળ માથે ભાવ છે ને એવો ને એવો ભાવ મારી પાવડિયાની માથે શું કામ સમય એક દી એવો હતો ને રેવા હારું સાપરું ને તું હારું સાપરું ને તું ક્યાં ઘરમાં ક્યાં ખાવા દાણો આ સનિયાએ એવો સમય જોયો છે રેવા હારું ઝૂકડું નતું ખીચાની માલી બામજો પસાની નોંધ ન હોય પણ તઈએ ભાઈ મુરલાસિંહ અહીંયા ખાલી અઢીપાણાનું ધડબલું હતું ખાલી 3 પખાનું તરહુર હતું આ અમારે સનાભાઈ એક એમના ભાઈ બંધ અમારે વિક્રમભાઈ આખો દી ભૂખો અને તરીસો મારી પાવડી યારી પાયા બેઠો હોય પાવડી યારી પાયા બેઠો હોય હાય આખો દી આયા ભૂખો ને તરીસો બેઠો હોય પણ કોદરીકા જગ્યા માથે સનિયાનું આહુડું પડ્યું હોય છે પણ એ મરુ સનિયાનું જગતમાં કોઈ બીજું નહીં મરુ કોઈ બીજું અને એક દિનો એવો સમય બન્યો હાથમાં હાથ કડી પગમાં ભેળ્યું કડી પગમાં ભેળ્યું ક્યાં અંધાર કોટડી ની મારી બાપ લાવાની હાથમાં હાથ ગળી પગમાં બેડ્યું ઓલા જગમાલિયા ભોયને અંધાર કોટડી ની માલી બાપ પુરાણો અને ઉગરવાનો આરો નતો શિવભા પણ તઈ અંધાર કોટડીની માલિકા બેઠો બેઠો ખબર પડી ગઈ કે હવે તો આ જીવન આમાં કાઢવાનું હવે આયા કોણ આવે આયા મારા આહુડા કોણનું છે અને તઈ જેલમાં બેઠો બેઠો મની લગતી વાવના મોટા વારી મની પાવડી યારી યાદ કરી મરી અડધી રાતે યાદ કરી કે મળી અહીંયા નથી ભાગ્યું નથી હગું નથી કોઈ મારું ચાલું વાલું જાણવું અને કદાચ મારી જો આમાંથી મને સોડાવને કે આ મારી મેલડી તલની હાબો લેવડાવું મારી જગતી વાયલા ટોડા વારી પાવડી યારી ભાઈ બોલી કે કદાચ જો તારો વગર નાણાનો જો વકીલ ન બની જાવ અને તારા કોર્ટના દરવાજે આવી અને બેટા જો નિર્દોષ નો છોડાવું ને એ તેથી મને મેલડીને મને દ્રોહની મને ખબર લાગે